નમસ્તે. આજના મુખ્ય સમાચારો. કોરોનાની રસી તૈયાર કરવામાં મોડું કેમ થઈ રહ્યું છે? દેશને મળશે એક નવી સંસદ. ગુજરાતના પ્રવાસીઓને મળશે એક નવું નજરાણું. સાથે એક પ્રશ્ન તો ખરો જ તે. નમસ્તે, હું પંડ્યાની સ્ટાર કિડ્સ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મેં મારા પહેલા વિડીયોમાં તમને સવાલ પૂછ્યો હતો કે ગુજરાત લેવલે સૌથી નાની ઉંમરનો આઈપીએસ અધિકારી કોણ છે? તો તેનો જવાબ છે સફીન હસન સર, જેનો જન્મ મહેસાણામાં થયો હતો. કોરોનાએ આખું વિશ્વ પોતાના ભરડામાં લીધેલ છે, છતાં પણ વૈજ્ઞાનિકોની મહેનત રંગ લાવતી નથી. એ રસી તૈયાર કરવા સૌપ્રથમ વાયરસની ઓળખ કરવામાં આવે છે. રસી પરીક્ષણ. રસીનું પરીક્ષણ સીધું મનુષ્ય પર થતું નથી, પ્રાણી પર થાય છે. પ્રાણી એવું પસંદ કરવામાં આવે છે જેના પર વાયરસ અસરકારક હોય છે. મનુષ્ય પ્રયોગના 3 તબક્કા. ધારો કે અમુક મનુષ્ય પર રસી સંપૂર્ણ રીતે સફળ થઈ રહી છે, તેનો મનુષ્ય પર પ્રયોગ કરવામાં આવે છે, જેને હ્યુમન ટ્રાયલ કહે છે. લાયસન્સ ઉત્પાદન. રસી બધી રીતે યોગ્ય જણાય પછી વિવિધ વૈશ્વિક એજન્સીઓ તેનું લાયસન્સ મેળવવું પડે છે. રસીનો ઉપયોગ વૈશ્વિક હિતમાં કરવામાં આવે છે. રસી. કોઈ એક દેશ રસી તૈયાર કરે તેના પર બીજા દેશને વિશ્વાસ ન હોય તે પરિસ્થિતિ ટાળવા માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા તેનું પરીક્ષણ થાય છે. નમસ્તે. હું પંડ્યા હીરવા. આગામી 2 વર્ષમાં દેશને નવી સંસદ ભવન મળશે. હાલના આપણા દેશનું સંસદ ભવનનું નિર્માણની શરૂઆત 1921માં થઈ હતી અને 1927માં તેનું બાંધકામ પૂર્ણ થયું હતું. ભારતીય સંસદની ડિઝાઇન વિદેશી ઇજનેર ઇડવિન અને હર્બન બેકરે કરી હતી. સંસદનું ઉદ્ઘાટન 18 જાન્યુઆરી 1927ના રોજ ત્યારના વાઇસરોય લોર્ડ ઇરવિને કરી હતી. 889 કરોડના ખર્ચે નવું સંસદ ભવન બનશે. ટાટાને કોન્ટ્રાક્ટ મળ્યો. સંયુક્ત સત્રમાં સાંસદો આરામથી બેસી શકે તે માટે નવા ભવનમાં 1350 બેઠક વ્યવસ્થા ઊભી કરાશે. ટાટાએ પ્રોજેક્ટ માટે સૌથી નીચું 861.90 કરોડનું એસ્ટિમેટ આપેલ છે અને ટૂંક સમયમાં દેશને નવું સંસદ ભવન મળશે. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર છે, જેની ઊંચાઈ 1031 મીટર છે. તેમાં 9999 પગથિયા છે. તેની ઊંચાઈ અને ગિરનાર જંગલોના કારણે તે જગ વિખ્યાત છે. તેમાં અશક્ત અને વૃદ્ધ લોકો તેના પર ચડી શકતા ન હતા. તેથી ગુજરાત સરકારે મોટા યાત્રાધામ ગણાતા ગિરનાર પર જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે તૈયાર કરવામાં આવી રહેલા રોપવે આગામી 17મી ઓક્ટોબરે ખુલ્લો મૂકવામાં આવે તેવી સંભાવના છે. 2007ની સાલમાં આ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરનાર તે વખતના મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી આ રોપવેને ખુલ્લો મૂકવા માટે ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે આ રોપવે પાછળ ₹1.10 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં રોપવે દ્વારા ગિરનાર પર ચડવું સરળ બની જશે. આજનો સવાલ છે, વિશ્વ પ્રવાસન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નમસ્તે.